ઓકે, તો આજે હું તમને સમજાવવા માંગુ છું કે અમારા પ્રેક્ટિસમાં ટાઈપ 2 ડાયાબિટીસ કેવી રીતે રિવર્સ થવામાં આવે છે અને એની પાછળ શું સાયન્સ છે અને અમુક પેશન્ટ્સ પોતે એમના શબ્દમાં કહેશે તમને. અને થોડુંક માફ કરજો, મારું ગુજરાતી એટલું સ્ટ્રોંગ નથી, મેડિકલ ગુજરાતી. આઈ એમ ગુજરાતી, પણ ઘરમાં જે ગુજરાતી બોલાય અને જે મેડિકલ ગુજરાતી હોય એમાં ઘણો ફરક આવશે. સો પ્લીઝ ફોરગીવ મી અગર જો કોઈ ભૂલ થાય તો. તો પહેલા તો અગર આપણે ડાયાબિટીસ રિવર્સલની વાત કરીએ છીએ તો આપણે ટાઈપ 1 ડાયાબિટીસની વાત નથી કરતા. ટાઈપ 1 ડાયાબિટીસ ઇઝ જેમાં આ નાની છોકરી તમને દેખાય છે જે 1922 મીન્સ ઓલમોસ્ટ 100 વર્ષ પહેલા ઇન્સ્યુલિનની ખોજ જ્યારે થઈ હતી ત્યારે ખબર પડી લોકોને, ત્યારે ડોક્ટર્સને ખબર પડી કે આવા પેશન્ટને તમે ઇન્સ્યુલિન જો ઇન્જેક્શનમાં આપો તો એમની જાન બચે છે. અને એ પેશન્ટ ટાઈપ 1 ડાયાબિટીસ પેશન્ટ કહેવાય. અને આજના જમાનામાં વી કોલ દેટ ટાઈપ 1 ઓર જુવેનાઇલ ડાયાબિટીસ, જેમાં એમનું પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન હવે બનવાનું ખતમ થઈ ગયું છે અને એમના બોડીમાં ઇન્સ્યુલિન છે જ નહીં. તો એમને જીવવા માટે લાઈફ લોંગ ઇન્સ્યુલિન ઇન્જેક્શન જરૂરી છે અને હજી સુધી એનો ક્યોર કે રિવર્સલ હજી સુધી થયું નથી. તો આજે આપણે આ ડાયાબિટીસની વાત નથી કરતા, આપણે ટાઈપ 2 ડાયાબિટીસની વાત કરીએ છીએ. તો વોટ ઇઝ ટાઈપ 2 ડાયાબિટીસ? ટાઈપ 2 ડાયાબિટીસ જેમાં તમને દેખાશે કે પેટ સાવ સુકાઈ નથી ગયું પણ પેટ થોડુંક બહાર આવે છે. અને ઘણીવાર ઇન્ડિયન્સ એસ્પેશિયલી ગુજરાતીઝ એમને એમ થાય કે અમે તો બહુ જાડા નથી તો કેમ મને ડાયાબિટીસ આવ્યું. ઇવન પતલા બી હોય પણ એકચ્યુઅલી પતલા કઈ રીતે પતલા કે એ લોકોને મસલ ઓછા હોય છે, હાથ પગના લિમ્સ બધા સુકાઈ ગયા છે અને એકચ્યુઅલી થોડુંક જ પેટ બહાર આવતું હોય. ડેફિનેટલી જેટલું વધારે વજન વધતું જાય, ડાયાબિટીસ વધતું જાય, પેટ બહાર આવે, ખાતા પીતા ઘરના કહેવાય, વી સે દેટ, પણ એકચ્યુઅલી એમાં ટાઈપ 2 ડાયાબિટીસનો ઘણો રિસ્ક વધી જાય છે. સો યુ વિલ ફાઇન્ડ દેટ ટાઈપ 2 ડાયાબિટીસ પેશન્ટનું ઓવરઓલ સ્ટમક ઇન્ચીસ કદાચ વધ્યા હોય મોસ્ટ ઓફ ધ કેસીસ. અને એમના બોડીમાં એકચ્યુઅલી શું થાય છે, વેટ ગેઇન્સ એના માટે થાય છે બીકોઝ ઇન્સ્યુલિન વધારે ને વધારે કોશિશ કરી રહ્યું છે, પેન્ક્રિયાસ વધારે મહેનત કરે છે કે બ્લડ શુગરને નોર્મલ રાખવા માટે. તો જેમ ઓલી નાની બચ્ચી જે પ્રીવિયસ પેજમાં હતી, એમના બોડીમાં ઇન્સ્યુલિન હતું જ નહીં, પણ ટાઈપ 2 પેશન્ટ્સમાં, ટાઈપ 2 ડાયાબિટીસના પેશન્ટ્સમાં ઇન્સ્યુલિન વધારે પ્રમાણમાં બની રહ્યું છે અને ઇન્સ્યુલિન ખતમ થવાને બહુ વાર બાકી હોય છે. સો દેટ ઇઝ વાય વોટ વી ડુ ઇઝ એક બ્લડ ટેસ્ટ અમે માંગશું. જે પેશન્ટને અમારી સાથે કામ કરવું હોય, વી વિલ આસ્ક ધેમ કે એક સી પેપ્ટાઇડ ટેસ્ટ કરો જે દેખાડશે જો સી પેપ્ટાઇડ લો હશે કે 0 સુધી હશે, પહોંચી ગયું હશે તો દેટ ઇઝ ટાઈપ 1. અને જેનું સફિશિયન્ટ સી પેપ્ટાઇડ દેખાય છે અથવા હાઈ સી પેપ્ટાઇડ, દેટ ઇઝ અ ક્લિયર કટ ટાઈપ 2 ડાયાબિટીસ, જે મીન્સ એમના બોડીમાં ઇન્સ્યુલિન બની રહ્યું છે. તો ઇન્સ્યુલિન બની રહ્યું છે તો કેમ એમનું શુગર હાઈ છે? બેઝિકલી આ તમને કોરોના વાયરસની પહેલાનું પિક્ચર છે. ટોક્યો ટ્રેન સ્ટેશન, ઓલમોસ્ટ લાઈક મુંબઈ. આઈ એમ બેસ્ડ ઇન મુંબઈ રાઇટ નાઉ. તો ટોક્યો જાપાનમાં આવી રીતે મોર્નિંગમાં ભીડ હોય છે સ્ટેશન પર અને આ પબ્લિકને ઓફિસ જવું હોય છે અને રેલવે સ્ટેશનના એમ્પ્લોઈઝ તમને ટોપીને ગ્લવ્સમાં દેખાય, જેનું કામ છે ધક્કો મારવાનું. એમનું એ જ કામ છે કે જેટલા પેસેન્જર પ્લેટફોર્મ પર ઊભા છે, જેટલા બી તમે અંદર ટ્રેનની અંદર ઘુસાડી શકો ઘુસાડો, કે દરવાજો બંધ થાય. ત્યાં તો એસી ટ્રેન હોય છે એમની મોર્નિંગ રશ આવર ટ્રેન્સ, તો દરવાજો બંધ થવો ટાઈમ પર જરૂરી છે અને જેપનીઝ ટ્રેન્સ આર વેરી પંક્ચ્યુઅલ, એટલે ટાઈમસર જ ઉપડે. તો જેટલા લોકોને અંદર નાખીને દરવાજો હમણાં આમનો પગ બહાર લટકે છે આ પેસેન્જરનો, તો એને ઊંચકીને અંદર ટ્રેનની અંદર નાખવાનો જોબ છે. સો ઇન ધ બોડી આ એક્ઝામ્પલ કેમ આપે છે, દેટ જે પ્લેટફોર્મ પર ક્રાઉડ દેખાય છે, વી કમ્પેર કે દેટ ઇઝ જે આપણને હાઈ બ્લડ શુગર દેખાય છે. તો આપણને શું લાગે કે હાઈ બ્લડ શુગર તો ન હોવું જોઈએ, તો એને આપણે લો કરવા માટે શું કરીએ, ધક્કો મારીને સેલ્સની અંદર છુપાડવાનું કામ કરીએ કે મને પ્લેટફોર્મ સાફ જોઈએ, મને હાઈ બ્લડ શુગર નથી જોતું, મીન્સ મને બ્લડમાં હાઈ શુગર નથી જોતું. તો આપણે એ શુગરને સેલ્સની અંદર ધક્કો મારીને ઘુસાડશું અને એ ઘુસાડવાનું ને ધક્કો મારવાનું કામ કોનું? ઇન્સ્યુલિનનું. સો એકચ્યુઅલી મહેનત અહીંયા કોણ વધારે કરે છે હમણાં? ઇન્સ્યુલિન. આ જે યુનિફોર્મ વાળા ટોપી વાળા માણસો છે, ઇન ધ બોડી દેટ ધ એક્ઝામ્પલ ઇઝ ઇન્સ્યુલિન, અને ઇન્સ્યુલિન ઇઝ ટ્રાઇંગ ટુ પુશ. ઇન્સ્યુલિન ધક્કો મારી રહ્યું છે આખા બોડીના બધા સેલ્સમાં. દેટ ઇઝ વાય આપણે કહીએ કે ડાયાબિટીસ આખા શરીરમાં અસર કરી શકે, હાર્મ ડેમેજ ક્યાં ક્યાં કરી શકે? આઈઝ, આંખમાં, બ્રેનમાં, હાર્ટમાં, કિડનીઝમાં, લિવર, પગમાં, સેક્સ્યુઅલ ઓર્ગન્સમાં, પગના તળિયામાં, બધી જ
કોર્નરમાં લીવર, પેન્ક્રિયાસ, ઓલ ધી ઓર્ગન્સ ડાયાબિટીસમાં અફેક્ટ થઈ શકે, બીકોઝ ઇન્સ્યુલિન વર્ષોથી ટ્રાય કરી રહ્યું છે કે શુગરને નોર્મલ કરવા માટે. ઇન્સ્યુલિન ચાલુ રહીને એને બંધ થવાનો ચાન્સ જ નથી મળતો, બ્રેક નથી મળતો. તો સપોઝ કે કોઈકને ટાઇફોઇડ થાય કે મલેરિયા થાય તો આપણને ખબર છે કે ટ્યુબરક્યુલોસિસ કે પ્રોબ્લેમ શું છે કે તાવ આવે ત્યારે પેશન્ટ ડોક્ટર પાસે જાય, બરાબર છે. પછી તાવની તપાસ કરીએ તો આપણને ખબર પડે કે આને તો ટ્યુબરક્યુલોસિસ થઈ ગયું છે, તો એની એન્ટીબાયોટિક ચાલુ થાય, યા ટાઇફોઇડ થઈ ગયું છે તો ટાઇફોઇડની એન્ટીબાયોટિક ચાલુ થાય. તમે ખાલી તાવ ઉતરવા માટે પેરાસિટામોલ નહીં લેશો, ડોક્ટર તમને એ ઇન્ફેક્શનનું ટ્રીટમેન્ટ કરવા માટે બી મેડિસિન લખશે. તો તમે એવા ડોક્ટર પાસે નહીં જાઓ જે ખાલી પેરાસિટામોલ આપીને ભગાડી મૂકે છે, રાઈટ? પણ ડાયાબિટીસમાં સેમ એક્ઝામ્પલ કે જે ટાઇફોઇડમાં તાવ હતો એ ડાયાબિટીસમાં હાઈ શુગર હતું. કે સિમ્ટમ શું હોય કે શુગર ઇઝ હાઈ, અને એનું કારણ શું છે? જેમ તાવનું કારણ છે ટીબી, ટ્યુબરક્યુલોસિસ, એમ હાઈ શુગરનું કારણ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. મીન્સ ઓલા ધક્કા મારવા વાળાને તકલીફ લાગે છે, ધક્કો મારી નથી શકતા બીકોઝ અંદર ટ્રેનનો ડબ્બો ઓલરેડી ભરાઈ ગયો છે. દેટ ઇઝ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. અને એ હાઈ શુગર દેખાવાનું કારણ શું છે? ઇન્સ્યુલિન તો ખતમ તો છે જ નહીં, ઇન્સ્યુલિન ધક્કો મારે છે, પણ કારણ શું છે? ઓલો ટ્રેનનો ડબ્બો ક્યારનો ભરાઈ ગયો છે, વર્ષોથી. તો આ પેશન્ટના શબ્દમાં સાંભળો. હાય, રાહુલ. આજે હું ડાયાબિટીસ રિવર્સલ પ્રોગ્રામના અનુભવના બારામાં વાત કરવાનો છું. સૌથી પહેલો અનુભવ, આ ડૉક્ટર અને પેશન્ટનું રિલેશનશિપ નથી, આ એક ગુરુ અને શિષ્યવાળું રિલેશનશિપ છે. સેકન્ડ અનુભવ અજ્ઞાન અને જ્ઞાનના બારામાં છે, નિસમજ બેસિકલી. અજ્ઞાનતા એટલે ડાયાબિટીસનો કોઈ ઇલાજ નથી, મારે ક્યારે ને ક્યારે ઇન્સ્યુલિન પર જવું જ પડશે. જ્ઞાન એટલે મારા શરીર પર મારો જ કંટ્રોલ છે. ડૉક્ટર સાહેબના ગાઈડન્સના નીચે હું મારા શરીરને સમજી ચૂક્યો છું, અને એની સમજથી જ હું વેરી હાઈ ડાયાબિટીસથી ઓલમોસ્ટ નોન ડાયાબિટીક સ્ટેજ પર આવી ચૂક્યો છું. અને સૌથી મોટો જ્ઞાન અને અનુભવ, ડાયાબિટીસથી ડરો નહીં, એની આંખોમાં જો અને એને હરાવો. થેન્ક યુ. તો જેમ રાહુલે કહ્યું કે બોડીને સમજીને ડાયાબિટીસની આંખમાં જોઈને એને હરાવવાની વાત કરવી છે, તો ડાયાબિટીસને રૂટ ઉપર ટ્રીટ કરવાનું કઈ રીતે કરવાનું? કે જે ઓલું ટ્રેનનો સેલ આખો પેસેન્જર્સ, ટ્રેનનો ડબ્બો પેસેન્જર્સથી ભરાઈ ગયો છે, એમ બોડીના સેલ્સ ગ્લુકોઝ અને શુગરથી ભરાઈ ગયું છે વર્ષોથી. તો ત્યાં જઈને મેઇન ટ્રીટમેન્ટ કરવાની છે કે એ ટ્રેનનો ડબ્બો ખાલી કેવી રીતે કરવો. તો એમાં 4 મેઇન અપ્રોચ આવશે. પહેલા તો ન્યુટ્રિશન એટલે ખોરાક, ઊંઘવાની ક્વોલિટી, સ્ટ્રેસ મેનેજમેન્ટ એટલે ટેન્શન જ્યારે વધી જાય ત્યારે શુગર વધી જાય એ મેનેજ કરવાનું, એક્સરસાઇઝ એટલે વ્યાયામ. આ 4 વસ્તુ સ્ટેબલાઇઝ થઈ જાય પછી આપણે તમને ઉપવાસ મીન્સ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, કે જે ટ્રેનનો ડબ્બો છે એને ખાલી કરવા માટે મેડિકલ ફાસ્ટિંગ જે છે, એમાં તમારું એકચ્યુઅલી ડાયાબિટીસ રૂટમાં ટ્રીટ થાય. અને એનાથી શું થાય કે તમારા બધા રિપોર્ટ્સ પણ સારા થવા માંડે, તમને અંદરથી સારું ફીલ થવા માંડે, અને ઓછી દવા બી જરૂરી પડે. એટલે ઓછા અને ઓછા દવામાં તમારા સિમ્ટમ્સ વયા જાય અને તમારું ડાયાબિટીસ બી ઓછું થઈ જાય. તો એ તો કોને નથી જોતું, બધાને એ જ ઈચ્છા આવશે. જો તમને ચોઇસ મળતી હોય કે દવા બી ઓછી અને ડાયાબિટીસ બી ઓછું અને મને સિમ્ટમ્સ બી સારા લાગે, આઈ એમ ફીલિંગ બેટર. તો આપણે સાંભળીએ નેક્સ્ટ કે એક આપણા પેશન્ટે શું તમને કહી શકે છે આ વાતમાં. હલો, મારું નામ સોનલ છે. મારી ઉંમર હમણાં 74 વર્ષ છે. ડાયાબિટીસ ટાઈપ 2 મને મારા નાની મમ્મીથી વારસામાં મળેલું છે, જે 10 વર્ષથી હું દુઃખી હતી. ઘૂંટણનો સખત દુખાવો અને એક્સ્ટ્રા વજનથી પરેશાન હતી. મનુષ્ય માટે કંઈ પણ અશક્ય નથી એ મારી મક્કમ માન્યતા હોવા છતાં કોઈ પણ પ્રયત્નથી ઓછું થતું નહોતું. ડૉક્ટર રોશનીના અંગે જાણ થતાં ફેબ્રુઆરીમાં હું એમની પાસે ગઈ. એમના અથાગ પ્રયત્ન અને મને હિંમત આપવાથી આજે મારું 10 કિલો વજન ઓછું થઈ ગયું છે. મારી બધી દવા બંધ છે
ઘૂંટણનો દુખાવો ગાયબ છે. હું 3000 પગલાં રોજ ચાલી શકું છું અને રોજ કસરત પણ કરું છું. થેન્ક યુ ડૉક્ટર રોશની. હેલો. તો આ એક મેડિકલ સ્લાઇડ છે, મેડિકલ પિક્ચર છે, પણ કહેવા માટે સમજાવવાનું શું જરૂરી છે આમાં કે અમુક તમને વારસામાં આવી શકે જેનેટિક્સ, અને અમુક તમારા ઉંમરના હિસાબે તમને ચેન્જ ન કરી શકો. જે મધર ફાધરથી ટ્રીમાં, ફેમિલી ટ્રીમાં જે આવ્યું છે કે જેટલી ઉંમર છે એ ન ચેન્જ થાય. પણ જેમ તમને સોનલબેને હમણાં કહ્યું કે ઉંમર કેટલી બી હોય તમે આને ચેન્જ કરી શકો છો. અને મેઇન તો શું થાય ક્યારેક ક્યારેક કે ફેમિલીમાં જેનેટિક્સ હેરિડિટરી પણ આવે ને અમુક આદત પણ આવે સાથે સાથે, કે બધા એક ઘરમાં સેમ રીતે ખાતા પીતા હોય, સેમ રીતે એક્સરસાઇઝ કરતા હોય કે ન કરતા હોય, સેમ રીતે ટેન્શનનું વાતાવરણ અગર હોય ઘરમાં તો બધા પર સેમ અસર થતી હોય. સો લોટ ઓફ ઇટ લાઇફસ્ટાઇલ પણ કોમન થઈ જાય. તો એ લાઇફસ્ટાઇલ ઉપર આપણે કામ કરીને જે લિવર અને પેન્ક્રિયાસ બેઉનું જે ખરાબ જુગલબંધી એક બેસી જાય છે ડાયાબિટીસમાં, એ જુગલબંધી તોડવાનું જ્યારે આપણે શીખીએ ત્યારે ડાયાબિટીસની પકડમાંથી આપણે બચી જઈએ. નહીં તો એક ચક્રવ્યૂહમાં આપણે ફસાઈ જાય છે. અને એ ચક્રવ્યૂહમાં આપણને બે વસ્તુ દેખાય. એક કે ફાસ્ટિંગ શુગર હાઈ જાય જે લિવર થ્રુ થાય છે, અને ખાવા પછીનું જે શુગર હાઈ જાય એ તમારું પેન્ક્રિયસ જ્યારે ડિફિકલ્ટીમાં આવે છે, અને પેન્ક્રિયસ ઇન્સ્યુલિન છોડે છે તો બી એ ઇન્સ્યુલિન એ જે ખાવાનું આવ્યું છે એની સામે ઇન્સ્યુલિન કોપઅપ નથી કરી શકતું. એ પેન્ક્રિયસને મુસીબતમાં ફીલ થાય છે. અને દેટ ઇઝ ધ કોમ્બિનેશન લિવર અને પેન્ક્રિયસને જે તકલીફ થાય એમાં ફાસ્ટિંગ અને પીપી શુગર, અને શરૂમાં તો ઇન્સ્યુલિન લેવલ્સ આ પેશન્ટના બ્લડમાં હાઈ દેખાશે. તો આપણે આ જોઈએ અંશુલનો કેસ જે તમારી સાથે શેર કરે છે કે બહુ નાની ઉંમરમાં એમને લિવર અને પેન્ક્રિયસ બે ઉપર લાઇફસ્ટાઇલના લીધે અને જેનેટિક્સના લીધે સ્ટ્રોંગ ઇફેક્ટ આવી, અને એ કેવી રીતે એમાંથી બહાર આવ્યા, અને બે એમના લિવર અને પેન્ક્રિયસ ડેન્જરમાં હતા અને કેવી રીતે બહાર આવ્યા. હાય, આજથી લગભગ 2 વર્ષ પહેલાં મને રૂટીન ટેસ્ટ વખતે ખબર પડી કે મને ટાઈપ 2 ડાયાબિટીસ છે અને સિવિયર ફેટી લીવર છે. આ એટ ધ એજ ઓફ 34. આ સાંભળીને હું બહુ શોક થઈ ગયો અને ડિપ્રેસ થઈ ગયો, કેમ કે આટલી નાની ઉંમરમાં મને આટલા સિવિયર પ્રોબ્લેમ હતા. હું જેની પણ સાથે વાત કરતો તો એ બધાએ કીધું કે તારા ફેમિલીમાં ડાયાબિટીસ છે, હિસ્ટ્રી છે ડાયાબિટીસની, એટલે તને પણ થઈ છે, અને એ કારણે આખી લાઈફ તને દવા લેવી પડશે ને ઘણું ધ્યાન રાખવું પડશે. સો એ બહુ સાંભળીને મને બહુ ચિંતા થઈ ગઈ કે આ રીતે કેવી રીતે હું મારી આખી લાઈફ કાઢીશ. ત્યારે હું ડૉક્ટર રોશની એટ આસાન હેલ્થમાં એમને મળ્યો, અને અમારી ફર્સ્ટ મીટિંગ વખતે જ એમને મને સમજાવ્યું કે ડાયાબિટીસ ઇઝ નોટ અ હેરિડેટરી ડિઝીઝ, એ લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. તું હમણાં સુધી જે રીતે રહેતો હતો અને જે રીતે તારી લાઇફસ્ટાઇલ હતી એને વજહથી તને ડાયાબિટીસ થયું છે, અને એ 100% રિવર્સેબલ છે. એમના ડાયાબિટીસ રિવર્સલ પ્રોગ્રામમાં એમને જે કીધું ડાયટ ઉપર કંટ્રોલ કરવાનો, વધારે પ્રોટીન લેવાના, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાનું, એક્સરસાઇઝ કરવાનું, એ બધી વસ્તુ મેં એકદમ ધ્યાનથી અને ફોકસથી ફોલો કરી, એન્ડ વિધિન 6 months હું મારું ડાયાબિટીસને રિવર્સ કરી શક્યો. અને નોટ ઓનલી દેટ, એઝ અ સેકન્ડ થિંગ એડવાન્ટેજ દેટ આઈ ગોટ કે મને 6 મહિનામાં મારું 20 કિલો વજન પણ ઉતરી ગયું, અને મારું જે ફેટી લીવર હતું એ પણ કમ્પ્લીટલી વયું ગયું. સો થેન્ક યુ ટુ ડૉક્ટર રોશની એન્ડ હર ટીમ એટ આસાન હેલ્થ. ઇટ હેઝ બીન કમ્પ્લીટલી લાઈફ ચેન્જિંગ ફોર મી. આજે 2 વર્ષ થઈ ગયા છે ઓલમોસ્ટ એ મને પ્રોગ્રામ કરીને, એન્ડ આઈ સ્ટીલ હેવ બીન એબલ ટુ મેન્ટેન માય વેટ, એન્ડ I have no diabetes at all after 2 years from doing the program. So thank you to the team again, and it's been really life changing. અને બેસ્ટ પાર્ટ એ છે કે અમે એકચ્યુઅલી અંશુલને કોઈ ફિક્સ ડાયટ પ્લાન કે અમારા કોઈ બી પેશન્ટને ફિક્સ ડાયટ પ્લાન નથી લખીને એમને એમાં બંધિત કરતા. અને એ દેખાઈ આવે છે કે 2 વર્ષ પછી બી એકચ્યુઅલી અંશુલના માઇન્ડમાં એક વિઝડમ આવી ગઈ છે અને એક લાઇફસ્ટાઇલ ચેન્જ આવી ગઈ છે, જે હવે પોતાની ગાડી એ પોતે ચલાવી શકે છે વિથઆઉટ એની રિસ્ટ્રિક્શન કે ફિક્સ ડાયટ પ્લાન અમારા તરફથી. એન્ડ દેટ ઇઝ ધ બ્યુટી ઓફ લાઇફસ્ટાઇલ ચેન્જ.
તો જો 2 વર્ષ સુધી અંશુલે મેન્ટેન કર્યું છે એક હેલ્ધી લાઇફસ્ટાઇલ જેમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અને લિવર અને પેન્ક્રિયસ ઉપર જે ઇફેક્ટ આવેલી એ બધું એમણે રિવર્સ કરી નાખ્યું છે. તો શું પ્રોબ્લેમ શું હતો એમના લાઇફસ્ટાઇલમાં જે એમણે ચેન્જ કર્યું, પહેલા તો આપણે એ સમજીએ. મેઇનલી તો હું પેશન્ટને 4 વસ્તુ સમજાવતી હોઉં છું: ન્યુટ્રિશન, સ્લીપ, સ્ટ્રેસ અને એક્સરસાઇઝ. અને આ બધી વસ્તુને ફિક્સ કરવા માટે કોઈ બી એક મેડિસિન નથી. અને સેડ દુઃખની વાત એ છે કે ડોક્ટરને ખાલી દવા લખવાનું મેઇનલી શીખવાડતા હોય છે, પણ આ 4 વસ્તુ માટે દવા નથી. એટલે ડોક્ટરને કોઈ ટ્રેનિંગ નથી મળી કે આ 4 વસ્તુમાં પેશન્ટને કેવી રીતે સપોર્ટ કરવાનું. તો મારે એકચ્યુઅલી ઘણી મહેનત કરીને ટિપિકલ મેડિકલ એડ્યુકેશન ઉપરાંત ઘણું બધું શીખવું પડ્યું, અને એના લીધે આ પેશન્ટ્સને હું હેલ્પ કરી શકું છું. સો આઈ એમ વેરી થેન્કફુલ કે મને એ બધી વસ્તુ શીખવા મળી અને ચાન્સ મળ્યો, ટીચર્સ મળ્યા. પણ આ વસ્તુને બહુ ઓવર સિમ્પ્લિફાય કરી છે. થોડુંક તો ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં નીંદ માટે ગોળી બી મળે છે. અમુક લોકો તો કે નીંદ નથી આવતી, તો હું ટીવી જોઉં છું કે નેટફ્લિક્સ કે ફેસબુક જોયા કરું છું જ્યાં સુધી ઊંઘ આવે, વિચ ઇઝ એકચ્યુઅલી ઉલટું, બહુ ઉલટું કહેવાય. આપણને બહાર આકાશ અંધારું થઈ જાય છે. નાના બાળકને સુડાવવા માટે આપણને અંધારાની જરૂર પડે છે ઘેરી નીંદમાં જવા માટે. અને મનુષ્ય આજકાલ બહુ ઊંધી વસ્તુ કરતી હોય છે, સ્પેશિયલી ફાસ્ટ સિટી લાઈફ ને બિઝી લાઈફમાં બધા નીંદને બહુ ખોવાડી નાખે છે, અને એમાં ડાયાબિટીસ વધી જાય છે. અને ટેન્શનની પણ ગોળી એટલે એન્ટાઈ ડિપ્રેશન ગોળી બી આવી શકે, પણ એમાં કોઈ આપણને આનંદ આવતો નથી. પણ મે બી જે સાવ સિવિયર ડિપ્રેશનમાં હોય એને થોડુંક આપણે ઉપર લાવી શકે, પણ ઇટ ડઝન્ટ ગીવ યુ અ જોય. અંદરથી આનંદમય થવા માટે ગોળી કોઈ દિવસ ઇલાજ નથી આપતી. અને બીજી એક વાત કે નીંદની ગોળી જે છે એકચ્યુઅલી નીંદર નથી આપતી, એ તમને બેહોશ કરે છે. જેમ દારૂ તમને બેહોશ કરી શકે, અથવા જેમ એનેસ્થીઝિયા વખતે, સર્જરી વખતે જે સુડાવી નાખવા માટે, બેહોશ કરવામાં જે મેડિસિન આઈવીમાં નાખે, ઘણી જે સુવાની મેડિસિન્સ કહેવાય, એકચ્યુઅલી ઓલી આઈવી એનેસ્થીઝિયા મેડિસિન સાથે જોડાયેલી હોય છે. કેમિસ્ટ્રી એમની સેમ હોય છે, બ્રેન ઉપર ઇફેક્ટ સેમ હોય છે. તો ઇટ્સ નોટ, એમ નથી કે ઊંઘ આવે છે. આપણે એકલી ગોળી ખાઈને બેહોશ થાય તો એ ઊંઘ ના કહેવાય. અને આ બધી વસ્તુ એક સાથે જોડાયેલી છે કે એકચ્યુઅલી બહુ ચક્રવ્યૂહ જેવું પેશન્ટ ફસાય છે. અને જ્યારે આ 4 વસ્તુ પર કામ ન થાય ત્યારે એ પેશન્ટ ફસાઈ જાય, અને ત્યારે એ પેશન્ટને એમ કહેવામાં આવે અને અનુભવ એવા થાય કે ડાયાબિટીસ વધતું જશે, લાઈફ લોંગ હવે આમને આમ રહેવું પડશે, અને મેડિસિન વધતી જશે અને ડાયાબિટીસ બી વધતું જશે, બીકોઝ આ 4 મેઇન એરિયાઝમાં કોઈએ ફોકસ નથી કરાવ્યું પેશન્ટને. તો એક રિયલ પેશન્ટની વાત કરું. ધીસ વોઝ અ ગુજરાતી પેશન્ટ જે એક બીજા સ્પેશિયલિસ્ટે મને રિફર કરી, બીકોઝ એન્ડોક્રિનોલોજી મીન્સ આપણે ડાયાબિટીસમાં સુપર સ્પેશિયલિસ્ટ ડિગ્રી મારી કહેવાય કે એમબીબીએસ પછી એમડી મેડિસિન 3 વર્ષ, અને એના ઉપરાંત હજી 2 વર્ષ હોર્મોન્સ અને ઇન્સ્યુલિન અને ડાયાબિટીસ, વજન, થાઇરોઇડ, મેટાબોલિઝમ, એમાં સુપર સ્પેશિયલાઇઝેશન, એટલે મારી ડિગ્રી કહેવાય એન્ડોક્રિનોલોજી. તો મારી પાસે રિફર કર્યા આ પેશન્ટ જે 5 દવા લેતા હતા, ડાયાબિટીસની ગોળી 5 ચાલુ હતી, અને તો બી શુગર હાઈ. અને પેશન્ટ ત્યાં બેસીને ના પાડી કે મને ઇન્સ્યુલિન નથી લેવું. તો મારી પાસે પેશન્ટને મોકલ્યા કે હવે કંઈ કરો આનું. તો પેશન્ટ ઇઝ રિફ્યુઝિંગ ઇન્સ્યુલિન, અને અમને તો એમ જ શીખવાડેલું છે. 18-19 વર્ષના ઉંમરથી અમે મેડિસિન્સ ગોખવાનું ચાલુ કરી નાખ્યું એમબીબીએસમાં. સેકન્ડ એમબીબીએસમાં મેડિસિન ગોખવાનું અમારું ચાલુ થઈ જાય એઝ અ ડોક્ટર. તો એમાં લખેલું છે કે 1 મેડિસિન, 2 મેડિસિન, 3 મેડિસિન, 4, 5, અને પછી ન થાય તો ઇન્સ્યુલિન પર નાખો પેશન્ટને. દેટ ઇઝ ધ ટ્રેનિંગ ગિવન ટુ અસ. એ જ અમે શીખીને આવ્યા હતા. તો પેશન્ટ ના પાડે. તો મેં કીધું તમે ના પાડો છો તો તમે ખાવામાં શું કરશો તો પછી? બીકોઝ મને થોડોક તો ઇન્ટરેસ્ટ હતો કે લાઇફસ્ટાઇલમાં પેશન્ટને સપોર્ટ કરવું જોઈએ, એટલે મને થોડુંક બેકગ્રાઉન્ડ નોલેજ હતું કે કાર્બોહાઈડ્રેટ જો આ પેશન્ટ ઓછા કરે તો હજી બી ચાન્સ છે કે હું આના શુગર ઉતારી આપું. સો વી આસ્ક્ડ હિમ કે તમે રોટલી ઓછી કરી શકશો? તો એકચ્યુઅલી ભાઈ સાહેબ તો એકચ્યુઅલી આ તો બહુ એક્સ્ટ્રીમ કેસ કહેવાય. લંચમાં બી 10 રોટલી ને રાત્રે ડિનરમાં બી 10 રોટલી. મેં કીધું સર તમે 5 ગોળી ખાઓ છો, ઇન્સ્યુલિન ના પાડો છો, શુગર 400 છે, તો હું શું કરું? તમે આ રોટલી ઓછી કરો ને. તો એમણે કર્યું એકચ્યુઅલી, અને 4 રોટલીમાંથી 2 રોટલીમાં આવ્યા, 10માંથી 4 અને 4માંથી 2, અને શાક દાળ જે હતું એ એમણે વધારી નાખ્યું, અને સીધું એમનું શુગર ઉતરવાનું ચાલુ થઈ ગયું, અને આ પેશન્ટ વગર ઇન્સ્યુલિન બચી ગયા છે. અને આ 2014નો પિક્ચર છે કે આ પેશન્ટ મારી પાસે હિન્દુજામાં ત્યારે મળેલા ફર્સ્ટ ટાઈમ. અને હમણાંની વાત, 2014માં એમનું જે હાઈ ડાયાબિટીસ હતું 5 ગોળીમાં, 8 મહિના પછી એકદમ સરસ કંટ્રોલમાં આવી ગયું 2 ગોળીમાં. અને હમણાં જુલાઈ 2020ની વાત છે, હમણાં ગયા મહિનાની વાત છે, જ્યારે કોરોના વાયરસનું પેન્ડેમિક ચાલી રહ્યું છે. સરને એડમિટ બી કર્યા, હી ગોટ કોરોના વાયરસ, અને ડિસ્ચાર્જ બી થઈ ગયા. મે બી કે એમનું ડાયાબિટીસ કંટ્રોલમાં હતું એડમિશન વખતે,
તો એ સારી રીતે ડિસ્ચાર્જ થઈને પાછા ઘરે આવી ગયા. નહીં તો હમણાં જે આપણને નોલેજ આવી રહ્યું છે, જેને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે ઓવરવેટ છે, એ લોકોનો કેસીસ બહુ ખરાબ રીતે જાય છે. કોરોના વાયરસ બહુ ખરાબ રીતે અસર કરે છે એમના પર. સો પોસિબલી બીકોઝ એમનું 6 વર્ષથી સરસ કંટ્રોલમાં શુગર લેવલમાં હતું, એટલા માટે થઈને કોવિડમાંથી એ બચી શક્યા છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ન્યુટ્રિશન એટલે ખોરાક, સ્લીપ એટલે ઊંઘ, સ્ટ્રેસ મેનેજમેન્ટ, ટેન્શન અને વ્યાયામ, આ 4 વસ્તુ જ્યારે પ્રોપર થઈ જાય પછી હું તમને ફાસ્ટિંગ શીખવાડું અમારા પેશન્ટને. અને તમારા ગાડીમાં પંક્ચર હોય તો તમે લોંગ ડ્રાઈવ હાઈવે પર ગાડીને ન લઈ જાઓ. પહેલા તમે પંક્ચરને રિપેર કરો, ટ્યુન અપ, ચેકઅપ કરો, પછી તમે લોંગ ડ્રાઈવ પર ગાડીને લઈ જાઓ. એટલે સરસ કન્ડિશન હોય તો જ તમે એના પર વધારે પ્રેશર મૂકી શકો. સો બોડીની કન્ડિશન, બેઝિક કન્ડિશન સારી કર્યા પછી એને ફાસ્ટિંગમાં નાખવાની જરૂર છે, અને ત્યારે ડાયાબિટીસ રિવર્સલની વાત થઈ શકે. અને લાઈફ તો ઉપર નીચે થતી રહેશે. પછી કહેશે કે નહીં, મારા ઘરમાં કોઈ ઓફ થઈ ગયું છે, કે કોઈ બીમાર પડી ગયું છે, કે કોઈ લગ્ન છે, કે મારે ફરવા જવાનું છે, મારે ટૂરમાં જવાનું છે, કોરોના વાયરસ આવી ગયું છે, નોકરી છૂટી ગઈ છે, બિઝનેસમાં લોસીસ થાય છે, ટેન્શન આવી ગયું છે. એટલે લાઈફ, બેઝિકલી લાઈફ. તો એવું તો નથી કે તમે લાઈફમાં જીવી રહ્યા છો તો ડાયાબિટીસ પાછું પાછું આવ્યા કરે છે. જ્યારે બી લાઈફમાં કંઈક નવો કિસ્સો આવે ત્યારે ડાયાબિટીસ વધી જાય. તો અમારો ગોલ શું છે કે તમે શીખતા રહો કે ન્યુટ્રિશન, સ્લીપ, સ્ટ્રેસ, એક્સરસાઇઝ, લાઈફના ઊંચા નીચા ખાડા ટેકરામાં તમે એકવાર શીખી ગયા હો. જેમ રાહુલે કહ્યું કે લાઈફ મેનેજ કરવાની આવડત જ્યારે તમને આવી જાય ત્યારે તમે લાઈફમાં મેનેજ કરી શકો. તો આ જુઓ કેસ પારુલબેનનો, તમને કહેશે એમના શબ્દમાં. ડૉક્ટર રોશીબેન પારુલ પારેખ. હું ડૉક્ટર રોશીબેનનું કરું છું રિવર્સેબલ પ્રોગ્રામ. બહુ જ ફાયદો થયો છે, અને પ્રોટીન ખાવાથી ઘણો જ ફેર છે. કાર્બ્સ બંધ કર્યા છે તો ડાયાબિટીસ નોર્મલ રહી છે. હજી થોડીક દવા ચાલુ છે, કારણ કે હું યુએસ છું 9 મહિનાથી. ઇન્ડિયા આવીને પછી પાછું એમનું ચાલુ કરીને દવા બંધ થશે મારી. પણ હમણાં તો હું હજી યુએસમાં છું, એટલે યુએસમાં થાય એમ નથી મારાથી. એટલે અત્યારે ખાલી થોડું ધ્યાન રાખું છું. બધું કાર્બ્સ ખાઉં છું, પ્રોટીન ખાઉં છું. કાર્બ્સ નથી ખાતી, ને પ્રોટીન ખાઉં છું, અને ધ્યાન રાખું છું. ફ્રૂટ્સ ખાઉં છું, વેજીટેબલ વધારે ખાઉં છું, સેલેડ ને ખાઉં છું. જે બધું પોસિબલ છે કરું છું અહીંયા. થોડુંક બિઝી છું એટલે થોડુંક નથી થતું, પણ ઘણો જ ફાયદો થયો છે. રિવર્સેબલ પ્રોગ્રામ ખૂબ જ સરસ છે, અને એ માટે થેન્ક યુ ફોર રોશનીબેન. એટલે પારુલ મેમના માઇન્ડમાં ઓલરેડી છે કે હું પાછી ઇન્ડિયા આવીશ ત્યારે વધારે ધ્યાન આપી શકીશ, અને ત્યારે હું મારું રિવર્સલ કામ પૂરું કરીશ. અત્યારના થોડોક મેડિસિનના સપોર્ટથી એટલીસ્ટ જેટલું લાઈફસ્ટાઈલ ચેન્જ કરી શક્યા છે એમાં લાઈફ, જેમાં યુએસમાં ફસાઈ ગયા છે, ત્યાં ફરવા ગયા હતા કિડ્સને મળવા, અને કોરોના વાયરસના નામમાં યુએસમાં ફસાઈ ગયા છે. એટલીસ્ટ શી ઇઝ ઘરે બેસ્યા છે ફેમિલી સાથે, તો બી એમની પોતાની નોર્મલ લાઈફ પાછી હાથમાં રૂટીનમાં નથી આવ્યા, તો બી મેનેજ કરીને બેસી શક્યા છે સેફલી ઇન યુએસ. આ હજી એક પેશન્ટ. એટલે આપણે કહેવાનો મતલબ શું છે કે આપણે ડાયાબિટીસ એક બહુ ખતરનાક બીમારી બી કહેવાય અને ગણાય, અને વી ઓલ નો ધીસ. તો એકદમ એજ સુધી શરીરને ધક્કો મારીને આપણે રાહ નથી જોઈ. બીકોઝ એકવાર સપોઝ કે ગેંગ્રીન થઈને મારી પગની આંગળી કપાઈ ગઈ, કે કિડની સાવ ફેલ થઈને ડાયાલિસિસ પર વહી ગઈ, તો પછી રિવર્સિબલ વાત નીકળી જાય હાથમાંથી. સો this is a young man, 52-year-old, જે પોતે ગુજરાતી, and become a good friend of ours now. આટલા વર્ષોથી એમને ઓળખાણ થઈ ગઈ છે, and he is working hard on reversal. પણ અમે મળ્યા ત્યાં સુધીમાં ઓલરેડી એમનું ડાયાબિટીસ ઘણા વર્ષોથી એમના માઇન્ડમાં એ જ હતું કે મને બી આવશે, ફેમિલીમાં છે, અને ઇન્સ્યુલિન પર જવું જ પડશે. તો 9 સ્ટેન્ટ્સ ઓલરેડી ભરાઈ ગયા હતા હાર્ટમાં અમે મળ્યા ત્યારે. આંખમાંથી વિઝન વોઝ ગોઈંગ અવે, બ્લાઇન્ડનેસ આવી રહ્યું હતું, બ્લીડિંગ થઈ રહ્યું હતું આંખમાં. 20 વર્ષથી ડાયાબિટીસ અને 100 યુનિટ ઇન્સ્યુલિન લઈને બી તો બી એમને શુગર 500 નજરમાં આવતી હતી, કે 100 યુનિટ ઇન્સ્યુલિન લેવા છતાં શુગર 500. તો હું તો પોતે પેશન્ટ હોત તો હું નિરાશ થઈ જાત કે આટલું બધું ઇન્સ્યુલિન લેવા કરતા બી ડોક્ટરે જે કીધું બધું કર્યું તો બી મારું શુગર આટલું હાઈ જાય છે. તો મતલબ જ ના દેખાય ને કે કેમ આ ટ્રીટમેન્ટ ચાલુ રાખવાની. એઝ ઇટ ઇઝ બોડી ખરાબ થતું જાય છે. અને આ તમે આ ડાયાબિટીસ ટેકનોલોજી તમે જોઈ રહ્યા છો અહીંયા સાઈડમાં, એક ચિપ અમે પેશન્ટના હાથમાં પહેરાવી રાખીએ, જેનાથી તમને 24 અવર્સની શુગરની રીડિંગ્સ મળે. અને આમનું શુગર તો આમરસ ખાધા પછી સીધું 350 ટચ થઈ ગયું હતું અહીંયા આગળ. તો બી અમે કન્ફર્મ કર્યું કે આ પેશન્ટના બોડીમાં ઇન્સ્યુલિન અંદરથી તો બની રહ્યું છે, તો શું કામે આપણે બહારથી આપી રહ્યા છે. ઇન્સ્યુલિન શોર્ટેજનો પ્રોબ્લેમ નથી આ પેશન્ટને, એકચ્યુઅલી લાઈફસ્ટાઈલ મેનેજ કરવાની જરૂર છે. તો અમે ન્યુટ્રિશન, સ્લીપ, સ્ટ્રેસ, એક્સરસાઇઝ પર કામ કરીને પેશન્ટને ફાસ્ટિંગમાં શરૂ કરાવ્યા.
અને અહીંયા તમે જોઈ શકો છો આ ગ્રાફમાં કે જે 350 સુધી પહોંચી રહ્યું હતું 140 સુધી આવી ગયું છે અને એવરેજ અહીંયા તો આખા દિવસનો એવરેજ 124 છે. એક મહિનામાં ઇન્સ્યુલિન બંધ થઈ ગયું. 42 અવર્સ ફાસ્ટિંગ સુધી પહોંચી ગયા. 10 કિલો પેટ અંદર ગયું, જે ગુજરાતી પેટ બધાને લાગે કે નોર્મલ કહેવાય, નોટ એટ ઓલ નોર્મલ. અને હવે એક્સરસાઇઝ બી કરે છે. અમે કાર્ડિયાક પરમિશન લીધી બીકોઝ હી વોઝ અ કાર્ડિયાક પેશન્ટ. તો કાર્ડિયોલોજિસ્ટની પરમિશન લઈને એમને ફિઝિયોથેરાપી અને હવે ઘરે બેસીને ડમ્બેલ્સનું કામ કરે છે, મસલ બિલ્ડિંગ, મેડિટેશન કરે છે. હી ઇઝ અ વેરી પોઝિટિવ મેન અને આંખ બી બચી ગઈ છે. હી સ્ટીલ એબલ ટુ ડ્રાઈવ હિઝ ઓન કાર. ડ્રાઈવર નથી રાખ્યો, એમને દેખાય છે. પણ આ તો એકદમ એજ સુધી આપણે બોડી લટકે છે ક્લિફ ઉપર અને પડી બી શકે. એના કરતા આપણે જલ્દી કામ કરીએ તો ઇટ્સ બેટર એન્ડ સેફર. ટેન્શનથી પણ ડાયાબિટીસ થાય. અને હું પોતે એકચ્યુઅલી જ્યારે યુએસ થી ઇન્ડિયા શિફ્ટ થયા અમે 2011માં, ત્યારે ફોર મી લોટ ઓફ એડજસ્ટમેન્ટ પીરિયડ. તો ત્યારે મને વચ્ચે બહુ સ્ટ્રેસ થઈ ગયું હતું અને મને પ્રેગ્નન્સીમાં કોઈ ડાયાબિટીસ નહોતું, 2 પ્રેગ્નન્સીમાં. પણ આ શિફ્ટિંગના ટેન્શનમાં અને એડજસ્ટિંગ ટેન્શનમાં મને પ્રી ડાયાબિટીસ પોતે આવી ગયું હતું. અને મને બી ગુજરાતી ફેમિલી ટ્રી બે સાઈડથી, મધર ફાધર બેના સાઈડમાં ડાયાબિટીસ તો હતું જ, એટલે જેનેટિક ટેન્ડન્સી છે જ મને ખ્યાલ હતો. અને ટેન્શનમાં હું પહોંચી બી ગઈ હતી પ્રી ડાયાબિટીસ. સો યસ, એ આપણને ટેન્શન આવે તો શુગર વધી બી શકે. પણ મારું એમ કેવું છે કે તમને શુગર ટેન્શન વધે અને શુગર વધે ત્યારે આપણે એક બીજું ટેન્શન લેવાનું કે ડોક્ટર પાસે જઈને હાઈ ડાયાબિટીસ માટે હાઈ મેડિસિન બી વધારીને લાવવાની. મેડિસિન પર એટલા ખર્ચા, એટલું બધું ડિપ્રેશન આવી જાય કે હવે મેડિસિન બી વધી ગઈ અને પછી એમાં એક ડાયાબિટીસનું નવું ટેન્શન આવી જાય. એઝ ઇટ ઇઝ ટેન્શન હતું ને નવું એક એક્સ્ટ્રા. એના કરતા લાઈફમાં તો ટેન્શન વચ્ચે વચ્ચે આવતું જ હશે, કંઈક ને કંઈક થયા કરશે, દેટ્સ લાઈફ. પણ ત્યારે જ્યારે મારું શુગર વધે, જો મારી પાસે નોલેજ હોય કે મારે કેવી રીતે આમાંથી બહાર આવવાનું છે, દેટ ઇઝ અ કોન્ફિડન્સ એન્ડ નોલેજ એન્ડ વિઝડમ. જેમ રાહુલે કહ્યું કે અજ્ઞાનમાંથી જ્ઞાનમાં જવું, ફ્રોમ ઇગ્નોરન્સ ટુ વિઝડમ, તો તમે પોતે મેનેજ કરી શકો, ડાયાબિટીસને ઉતારી શકો, બોડી વધારે સારું થઈ જાય કે તમે બહાર જઈને જે લડાઈ લડવાની છે કે જે સિચ્યુએશનમાં સોલ્વ કરવાનું છે, જે પ્રોબ્લેમ તમારે મુશ્કેલીમાંથી બહાર આવવાનું છે, એમાં તમે તંદુરસ્ત હો તો તમે એમાંથી બહાર નીકળી શકશો. તો આ તમે માનસીના શબ્દમાં સાંભળો. રોગ એટલે શું? આ ડાયાબિટીસ રિવર્સલ પ્રોગ્રામે મને એક વસ્તુ બહુ સારી રીતે સમજાવી છે કે રોગ કંઈ હોતું જ નથી. આપણે શું ખાઈએ છીએ, આપણે કેવી રીતે રહીએ છીએ, આપણા શરીરને કેટલો વ્યાયામ આપીએ છીએ અને ઊંઘ કેટલી સુખી કરીએ છીએ, એ જ છે આપણી તંદુરસ્તીનો રાઝ. અગર આપણે ખુશ, આપણે તંદુરસ્ત, તો આપણું વાતાવરણ બી ને આપણી આજુબાજુના લોકોને બી એ જ ખુશીને તંદુરસ્તી આપણે આપી શકીએ છીએ. આ પ્રોગ્રામ એ મને એટલું સમજાવ્યું કે ભૂખ્યા ન હોય તો બી ખાવાનું, કે ઊંઘ ના આવે તો બી સૂવાનું, એવું નહીં કરવાનું. પણ એ બધુંય કેમ સરખી રીતે આપણને સાયકલની જેમ થયે રાખે, એની માટે આપણે શું પ્રયત્નો કરવાના છે, એ બધું આપણા જ હાથમાં છે. આપણે ઈચ્છીએ તો આપણે તંદુરસ્ત અને સરખા, નહીં તો આપણે જ બીમાર રહેશું. અને હમણાં કોરોના વાયરસનું પેન્ડેમિક ચાલી રહ્યું છે. આ વિડીયો હું ઓગસ્ટ 2020માં રેકોર્ડ કરું છું તમારા માટે. અને હવે ઓલરેડી ઇન્ફોર્મેશન આખી દુનિયાનું રિસર્ચ ભેગું થઈને ઇન્ડિયામાં બી સેમ દેખાય છે આપણને. મારા કલીગ્સ હોસ્પિટલમાં કામ કરીને અપડેટ રોજ મળે છે અમને કે જે પેશન્ટ એડમિટ થાય છે વિથ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર યા વધારે વજનવાળા પેશન્ટ, એમને અગર કોરોના વાયરસ થઈ ગયું તો એ લોકો બહુ ડિફિકલ્ટીમાં પડે છે અને બચવાનું કે ઇઝીલી ડિસ્ચાર્જ થવાનું એમ લોકો માટે વધારે અઘરું છે. તો એ આપણે કઈ રીતે લેવાનું? બધા કહે છે કે મારે વેક્સિન, કે મારે કયો માસ્ક અને કયા ગ્લવ્સ ને કયું સેનિટાઈઝર. પણ હું કહું છું કે એ બધું બાહેરી વસ્તુ છે. તમે બોડીને અંદરથી કઈ રીતે સરસ સ્ટ્રોંગ કરી શકો ઇઝ થ્રુ મેનેજિંગ ડાયાબિટીસને રિવર્સ કરી નાખો. જે અંદર સૌથી વધારે મોટો રોગ છે ડાયાબિટીસ, એને તમે રિવર્સ કરીને રાખો. તો આ એક પેશન્ટનું કેસ છે જે અમારી સાથે કોરોના વાયરસ લોકડાઉનમાં ઇન્દોરથી બેસીને કામ કર્યું, જે પોતે આવ્યા હતા નવેમ્બર 2019માં ફેસ ટુ ફેસ મળ્યા, પછી ઇન્દોર વયા ગયા અને 15 વર્ષથી ડાયાબિટીસ હતું એમને અને શુગર HbA1c 13%, જે ગાઈડલાઇન્સના પ્રમાણે 7%ની નીચે આવવું જોઈએ. 110 કિલો તમને દેખાય છે, એમનું પેટ પૂરું બહાર આવી રહ્યું હતું. 230 યુનિટ ઇન્સ્યુલિન રોજ, એટલે જે લોંગ એક્ટિંગ ઇન્સ્યુલિન હતું એના 70 યુનિટ્સ વન્સ અ ડે, અને જમતા સાથે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર 50-50-50, એટલે 150 યુનિટ ત્યાં પ્લસ 70.
એટલે ઓલમોસ્ટ 230 સુધી પહોંચી ગયું તેમનું 5 યુનિટ આમ તેમ વધારી નાખતા હતા. તો 4 ઇન્જેક્શન રોજ લેવાથી તો બી એમનું શુગર આટલું હાઈ. એટલે પોઈન્ટ જ શું દેખાય? અને બ્લડ ટેસ્ટ કર્યું તો સી પેપ્ટાઇડમાં દેખાય છે કે એમનું ડાયાબિટીસ ઇન્સ્યુલિન ફેલિયરના લીધે નથી, કે ઇન્સ્યુલિન બનતું નથી એવું નથી, બોડીમાં ઇન્સ્યુલિન બી છે અને ઉપરથી 230 યુનિટ બહારથી બી છે. તો એ રસ્તો બદલાવીને ચેન્જ કરવાનું શરૂ કર્યું, કે આજે આપણે 4 વસ્તુ પર વાત કરી, પ્લસ ફાસ્ટિંગ શરૂ કર્યું. અને હવે બીપીની પણ મેડિસિન ઉતરી ગઈ છે, ઇન્સ્યુલિન બંધ થઈ ગયું છે. અને જે કોરોના વાયરસ માટે જે આપણને લાગે કે રિસ્કી ફેક્ટર છે, વજન, ડાયાબિટીસ, બીપી, ત્રણે ઉતરી ગયા છે. ફૂલ રિવર્સલ હજી બાકી છે, કારણ કે ડેફિનેટલી 15 વર્ષથી આ વાત ચાલુ હતી. પણ તમને દેખાય છે કે નવેમ્બર 2020 અને નવેમ્બર 2019 અને જૂન 2020 આ 6 મહિનામાં કેટલું બધું ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું છે, જે 15 વર્ષથી બીમારી રોંગ રસ્તામાં જઈ રહી હતી. સો ધીસ ઇઝ વોટ યુ કેન ડુ. આ તમે આવા પેશન્ટનું એક્ઝામ્પલ લઈને તમે ઇન્સ્પાયર થઈ શકો તો ઇટ્સ બેસ્ટ. અને કોરોના વાયરસના સિચ્યુએશનમાં તો વધારે કોન્શિયસ રહેવું જરૂરી છે. તો આઈ હોપ કે આ બધા કેસીસથી તમને ઇન્સ્પિરેશન મળ્યું હોય. સમરીમાં હું શું કહેવા માંગુ છું ટૂંકમાં, કે ટાઈપ 2 ડાયાબિટીસ ખાલી બ્લડ શુગરનો પ્રોબ્લેમ નથી, પણ ઇન્સ્યુલિન હાઈ હોવાનો પ્રોબ્લેમ છે. તો આપણે ઇન્સ્યુલિનને લો કરવાના જે લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે, ન્યુટ્રિશન, સ્લીપ, સ્ટ્રેસ, એક્સરસાઇઝ અને ફાસ્ટિંગ, આ વસ્તુ કરવાથી, ઇન્સ્યુલિનને લો રાખવાથી આપણે એકચ્યુઅલી શુગરને રિવર્સમાં લાવીને ડાયાબિટીસ આખું રિવર્સ થઈ શકે છે. પણ આપણે લાસ્ટ મોમેન્ટ સુધી રાહ નથી જોવી, બોડી પર એટલું બધું આપણે હમલો નથી કરવો, અને બોડીનું કેર કરતા કરતા એને આમાંથી બહાર કાઢવાની જરૂર છે. સો આઈ વિશ યુ ઓલ ધ બેસ્ટ. ટેક કેર.